સબસ્ક્રાઇબ બટન દબાવો અને બાજુમાં આપેલો બેલ આઇકન દબાવો, જેથી અમારા ચેનલના વિડીયોની અપડેટ તમને ઝડપથી મળતી રહેશે. હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ. આજે મિત્રો એક નવી સરકારી ભરતી આવી છે, જેના વિશે આપણે માહિતી મેળવી. તો ભાવનગર મહાનગરપાલિકા ભાવનગર, જ્યાં 5 જગ્યાઓ એટલે કે 5 જગ્યાઓના નામ આપવામાં આવે છે. તો 5 જગ્યાએ ભરતી આવી છે. તો કઈ કઈ આ 5 જગ્યાઓમાં ભરતી આવી છે તેની માહિતી મેળવી. તો ભાવનગર મહાનગરપાલિકાઓ નીચે જણાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરતી કરવા માટે નિયમ નમૂનામાં ઓજસની વેબસાઇટ દ્વારા માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે http.ojas.gujarat.gov.in ની વેબસાઇટ પર 12/6/2019 14 કલાકથી 30/6/2019 રાત્રિના 23:59 કલાક સુધીમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. કઈ કઈ? તો 12/6 થી 30/6 સુધી, 12/6 બપોરે 2 વાગ્યાથી 30/6 રાત્રે 12 વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો હવે કઈ કઈ જગ્યાઓ આવી છે, 5 જગ્યાઓ કઈ કઈ છે? તો પહેલી છે ડિવિઝનલ ફાયર ઓફિસર, જેમાં ભરવાપાત્ર જગ્યા 1 છે, જે સામાન્ય બિન અનામતની છે. બીજી છે ફાયરમેન પુરુષની, જેમાં 11 જગ્યાઓ છે. જુનિયર ક્લાર્કની 34 જગ્યાઓ છે. સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર મહિલા અને પુરુષની 4 છે, એમાં 2-2. ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલની 14, એમ કહીને કુલ 64 જગ્યાઓ આવી છે મિત્ર. હવે એના માટેની શું નોંધ છે? તો કોઈ પણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં. ફક્ત ઓનલાઈન અરજી જ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની તારીખ મિત્ર આપી દીધી છે, 12/6 થી 30/6 ની વચ્ચે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ જગ્યાઓ માટેની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતી ઓજસની વેબસાઇટ પર http.ojas.gujarat.gov.in પરથી મેળવવાની રહેશે. ઉમેદવારે નિયત કરેલ ફી 2/7/2019 બપોરના 3 કલાક સુધીમાં પોસ્ટ ઓફિસમાં ભરવાની રહેશે. એટલે કે જે કોઈ મિત્રને ફી ભરવાની આવતી હોય તેવા મિત્રોને 2/7/2019 બપોરે 3 વાગ્યા સુધીમાં પોસ્ટ ઓફિસમાં ફી ભરવાની રહેશે અને ફી વગરની અરજીઓ આપોઆપ નામંજૂર ગણાશે. આ ભરતી પ્રક્રિયા બાબતે જરૂર જણાય તો પસંદગી સમિતિ દ્વારા મેરિટ આધારિત શોર્ટલિસ્ટેડ થયેલા ઉમેદવારોને જ લેખિત પરીક્ષામાં બોલાવવામાં આવશે. આવું કેમ કરવામાં આવે છે મિત્ર? કે જ્યારે એક જ પોસ્ટ માટે વધારે પડતા અરજી ફોર્મ આવી જાય છે, ત્યારે મિત્ર તેમાંથી મેરિટ ક્રમ પ્રમાણે અમુક અરજીઓ માન્ય રાખવામાં આવે છે અને તેમને જ લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવે છે. હવે સરકારશ્રીના નિયમો અનુસાર અનામત કક્ષાના ઉમેદવારોની ફી, ઉંમર વગેરેમાં છૂટછાટ આપવામાં આવશે. પછી સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર SC, ST, SCBC, EBC, મહિલા, વિકલાંગ, માજી સૈનિક વગેરે જગ્યાઓ માટે અનામત રાખવામાં આવશે તથા માજી સૈનિક અને વિકલાંગ માટેની જગ્યાઓ જે તે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે. વધુ વિગતો માટે ભાવનગર મહાનગરપાલિકાની વેબસાઇટ આપેલી છે www.bmcgujarat.com પરથી વધારે માહિતી જેને મિત્રને જોઈતી હોય તે મળી જશે. આ ભરતી પ્રક્રિયા બાબતે કમિશનર શ્રી ભગવાન ભાવનગર મહાનગરપાલિકા ભાવનગર જે નિર્ણય કરે તે આખરી બંધન કરતા રહેશે. તો આજે મિત્ર ભાવનગર મહાનગરપાલિકામાં ભરતી આવી છે. તો જે કોઈ મિત્રને ફોર્મ ભરવું હોય તેઓ ઓજસની વેબસાઇટ ઉપરથી તારીખ 12/6/2019 બપોરે 2 વાગ્યા પછી ભરતી ઉપર ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકાશે. તો જે કોઈ મિત્રને ફોર્મ ભરવું હોય તો ઓજસની વેબસાઇટ ઉપર જઈને 12 તારીખે બપોરે 2 વાગ્યા પછી ફોર્મ ભરી શકશે. જુઓ મિત્રો, અવારનવાર અમે ભરતીના અને ન્યૂ નોટિફિકેશનના વિડીયો મૂકતા જોઈએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી અમારા વિડીયોની અપડેટ તમને ઝડપથી મળતી રહેશે. સાથે સાથે તમે આ વિડીયો ગમે હોય તો લાઇક કરજો અને તમારા મિત્રને આ માહિતી પહોંચાડજો. ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, હાઇક દ્વારા તમારા મિત્રને આ વિડીયો સેન્ડ કરવાનું ભૂલશો નહીં. થેન્ક્સ એન્ડ ગુડ બાય.